જો તમારે પણ વોશિંગ મશીનમાં કપડાં ધોવાયા પછી એકબીજા સાથે આંટી વળી જતી હોય કે કપડાં ભેગા થઈ જતા હોય તો એના માટેનો એક બેસ્ટ આઈડિયા બતાવું છું. એ છે આ રીતના કોઈ પણ પોલિથીન બેગ. મશીનમાં કપડાં ઉમેર્યા પછી આ રીતે 2 પોલિથીન બેગ આપણે વોશિંગ મશીનમાં નાખી દેશું અને મશીન ચાલુ કરી દેશું. અહીંયા તમે જુઓ કે વોશિંગ મશીનમાં કપડાં ધોવાઈ ગયા છે અને પોલિથીન બેગની મદદથી આપણા કપડાં એકબીજા સાથે આંટી વળેલા નથી કે ચીપકેલા નથી. આ પોલિથીન બેગ તમે વારે વારે ઉપયોગમાં લઈ શકો છો અને ઘણો બધો ટાઈમ બચાવી શકો છો.